બાવળાના ખેડૂતોને ડાંગરની ખેતી માટે પાણીની તાતી જરૂરિયાત ઊભી થાય છે, જેને લઈને ખેડૂતોએ ઉપરવાસના વાસણા બેરેજના પાણીને ફતેવાડી કેનાલમાં છોડવાની માંગ કરી છે, જેથી હજારો ખેડૂતોને પોતાના પાક માટે પાણી મળી રહે છે. શું છે ખેડૂતોની રજૂઆત, જોઈએ આ અહેવાલમાં. અમદાવાદના સાણંદ બાવળાને સહિત આસપાસના ગામના ખેડૂતોની સારા ડાંગરના પાક માટે પાણીની જરૂરિયાત ઊભી થઈ છે, જેને લઈને ખેડૂતોએ ઉપવાસના વાસણા બેરેજનું પાણી અન્યત્ર છોડવાને બદલે ફતેહવાડી કેનાલમાં છોડવાની માંગ કરી છે. આ કેનાલમાં છોડાતું પાણી સત્તાધીશો દ્વારા ઈરાદાપૂર્વક પાણી નદીમાં છોડી દેવાનો આક્ષેપ પણ કરાયો છે. પાણી વધારે આપો ફતેવાડી કેનાલમાં, આટલા પાણીમાં ખેડૂતોને પૂરું પડતું નહીં, એટલે લિફ્ટ કરવું પડે, ઉપાડીને લેવું પડે છે મશીનથી, અને મોંઘું પડે છે. અને પાણી કાચી કેનાલ હતી તો પાણી ફૂલ આવતું હતું બે કાંઠે, અને પાકી કેનાલ હોવા છતાં તે ત્રીજા ભાગનું પાણી આવે છે, તો અમને પૂરતા પ્રમાણમાં પાણી મળવું જોઈએ. અમદાવાદ જિલ્લાના સાણંદ, બાવળા, ધોળકા, દસક્રોઈ જેવા તાલુકાઓમાં થઈ 35,000 હેક્ટર જેટલા વિસ્તારમાં આ ફતેવાડી કેનાલનું પાણી પૂરું પડે છે, એ આ વર્ષે બહુ લેટ કરવામાં આવ્યું છે અને નદીમાં ઈરાદાપૂર્વક સીધું કાઢી મૂકવામાં આવતું હોય એવું અમને લાગે છે. એટલા માટે અમે ઉગ્ર રજૂઆત કરી છે કે ગમે એમ કરી બધી કેનાલો ફૂલ કરો અને તમામ તાલુકાઓની અંદર ખેડૂતોને આ પાણી મળે અને સમયસર ડાંગરની રોપણી થઈ શકે. જો કે આ ગામડાઓના ખેડૂતોને નર્મદા કેનાલ દ્વારા પાણી આપવામાં આવે છે, પરંતુ આગળ પહોંચતા આ પાણી ખેડૂતોને મળતું નથી અને પાકની વાવણી જોઈએ એવી થતી નથી. તેથી કલેક્ટર અને કોર્પોરેશનના અધિકારીઓએ રજૂઆત કરી છે કે વાસણા બેરેજના પાણી ફતેહવાડી કેનાલ મારફતે આપવાની માંગ કરી છે. અમારે અત્યારે ધરું તૈયાર છે, અત્યારે જો અમને પાણી મળે તો સમયસર ડાંગરની રોપણી થાય અને અમારો પાક જે સારી રીતે અમે લઈ શકીએ એવી વસ્તુ છે. પણ સરકાર કથાઓ કરે છે અને કંઈ પણ કરે છે અને ટાઈમસર નિયમિત પાણી આપતી નથી. નર્મદામાં અત્યારે હાલ સપાટી છે, નર્મદામાં પાણી છે, પણ અમને પૂરતું પાણી મળતું નથી. ત્યારે પાણીની માંગને લઈને વ્યથા અનુભવતા આ ખેડૂતોએ આગામી સમયમાં જો પાણી નહીં મળે તો સિંચાઈ વિભાગ અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાની તૈયારી બતાવી છે, પરંતુ તંત્ર શું કામગીરી કરે છે તે હાલ જોવું રહ્યું. મળે છે ખેડૂતોની વારંવારની રજૂઆત હોવા છતાં પણ સરકારે અત્યારે હાલ કોઈ પણ પ્રકારના પગલાં લીધા નથી. હવે આગળ સરકાર આ ખેડૂતોને લઈને શું નિર્ણય લેશે એ સમય જ બતાવશે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પલક પંચાલ, વીટીવી.